ચેવડોય લઈ આવ્યા છે, એટલે મમરાનો ચેવડોય ખાવાનો. તો મમરાનો ચેવડો તો આપણને અત્યારે અત્યારમાં ભાવે નહીં. તો હવે આપણે જો આ મગની સૂપ શરૂઆત મગથી કરવાની છે. સવાર સવારમાં કૃષ્ણને આ જરાય નથી ભાવતું, સાચું કહું તને. કંઈક તું કંઈક કર, કંઈક બીજું લઈ આવીને ચા ને ભાખરી દે ને, ચા ને પરોઠા દે, એવું કંઈક ખવડાય તો ખાવ. આ મોડા મોડા મગ કેવી રીતે ખાવાના? હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો. સૌને હર હર મહાદેવ, જય માતાજી, જય મહાકાલ. તો મોરના જસુ વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે જો નાહી ધોઈને થોડોક નાસ્તો કર્યો અને ફ્રેશ થઈ ગયા છીએ, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો હવે જોઈએ આગળ આગળ આજની શરૂઆત આપણી કેવી રહી છે, રિકવરી કેવી છે. રિકવરી તો મારી ઓલરેડી સારી જ છે, પણ જસુ મને થોડાક ઊભા થવા દેતા નથી. થોડુંક ચાલવા દઈને તો સારું રહે. જો એટલા મને હેરાન કરે ને કે વાત જવા દે. હે ને જસુ, આજ ક્યાંક જવા દેશો ને તમે મને? જવું હોય તો મહાણે, બાકી બીજે ક્યાંય નહીં. એમ કે જવું હોય તો મહાણે વહી જાય, બાકી ક્યાંય નહીં. એવું ન કરે, ક્યાંક જવા દો ને આજ. અહીંયા બાજુમાં ગણપતિ ને દર્શન કરવા જવું છે. ગણપતિ આપણે ઘરે જઈને દર્શન કરી લો, ખીચડી ખાઈ. આપણને જો બહુ ભૂખ લાગી ગઈ છે અને 10 વાગ્યા છે અત્યારે, એટલે આપણે હવે થોડોક ચેવડો ખાવો પડશે એવું લાગે છે. અને ભૂખ એટલી બધી લાગી છે ને એટલે આપણે આખો ડબ્બો લઈને જ બેસી ગયા છે. કારણ કે જસુ છે ને મને બધું પથારીએ ડબ્બા બબ્બા મૂકીને જ જાય છે, કે જે ખાવું એ ખાધા કર, નીચે ઉતરવાનું નથી. તો હવે આપણે થોડોક ચેવડાનો નાસ્તો કરી લઈએ. આજે મસ્ત રીંગણાનું શાક અને બાજરાનો રોટલો આવી ગયો છે. એક થાળી જેવડો રોટલો છે ક્રિશભાઈનો, અને રાયતા મરચાં આવી ગયા છે. એટલે આટલું ભોજન કરવાનું છે. પણ આપણને તો આ બધું ભાવે છે, પણ આટલું તો આપણને કંઈ આ જશું ખાવા દે એવું નથી. અને આ પાછું આચાર છે ખાટો મીઠો, એ પણ નહીં ખાવા દે. બસ આટલું જમવાનું આવી ગયું છે. અને આ મસ્ત છાશ છે, એટલે આટલી વસ્તુ છે. અને બીજા નંબરમાં આ છે મગ. બસ જસુ તો સ્પેશિયલ મને આ મગ આપીને વયા ગયા છે કે તું બેઠા બેઠા આ મગ ખાધા કર, એટલે તને લોહીના ટકા વધી જાય. આટલું જમવાનું છે હવે. જો ક્રિશભાઈ માટે આવી ગયું છે. ઓ આપણે હમણાં જલસા જ છે, તૈયાર જ જમવાનું છે. ચારને 10 થયા છે, પણ તડકોય સરસ નીકળી ગયો છે. હવે આ આપણું ગોદડું સૂકવું છે ને, એ સુકાઈ જશે આરામથી. હોસ્પિટલે લઈ ગયા હતા તો જો એટલો સરસ તડકો નીકળી ગયો છે ને. હવે એવું થાય છે કે આજ વરસાદ ન આવે ને તો સારું. સરસ થઈ ગયું છે તડકો. થોડુંક આવું નવું વાતાવરણ રહીને હમણાં એક દિવસ માટે તો ગમશે જ. એથી જો આપણે વાડીમાંથી કાચા પોપૈયા ઉતાર્યા છે, જો કેટલા બધા. એટલે આનો કાચા પોપૈયાનો આપણે સંભારો કરી શકીએ. પછી કાચા પોપૈયાનો આપણે આ તૂટી ફૂટી બનાવવા માટે મંગાવ્યા છે. આપણે આની મસ્ત ઘરે તૂટી ફૂટી બનાવશું. એટલે વાડીએ કાલે બહુ વરસાદ હતો ને, તો આપણો એક આખો પોપૈયો છે એ પડી ગયો. પડી ગયો તો બહુ બધા પોપૈયામાં નુકસાન આવ્યું, અને આખો પોપૈયો તૂટી ગયો એટલે બધા પોપૈયા ખરી ગયા હતા. પછી આપણે એને લઈ લીધા છે. હવે અત્યારે આજે આપણા ખાવા માટે એક મંગાવ્યું છે. હવે વાડીમાં હશે તો લાવશે. આપણે એકલા હોઈએ ને એટલે પછી જો અત્યારે હવે બપોરનો ટાઈમ હતો ને, એટલે મેં કીધું લાવ ચક્કર મારું. આમ બધું કેવો તડકો છે તો બહુ મજા આવી ગઈ.
તો એક ચક્કર માર્યો આપણે ખાલી, સારો તડકો છે, બધો ગમે છે. થોડુંક શું આમ પાછું હાલચાલી કરવી જરૂરી છે, એટલે જો આપણે આટો મારવા નીકળી ગયા છે ફળિયામાં. બધી પોપૈયા લઈ આવ્યા એમ જસુ વાત કરતા હતા કે પોપૈયા લઈ આવ્યા છે, પણ મેં પોપૈયા જોયા નહોતા. તો મને કહે કે હું લઈ આવ્યો છું, તને એ કે વિશ્વાસ નથી હું લઈ આવ્યો છું. મેં ના ના, મેં કીધું હું છે ને પોપૈયા મારી હાથે, મેં કીધું હું પહેલાં જોઈ આવું કેવડા ફળ છે, મોટા છે કે નાના. એટલે કાલે આપણા ભાભી આવ્યા હતા તો એને બહુ પોપૈયાનો શોખ હતો, તો મારી ભાભી માટે જ પોતે લઈ આવ્યા છે વાડીએથી. હવે એને જે કરવું હશે એ કરશે પોપૈયાથી. આપણને તૈયાર જે મેં કીધું તારે જે પોપૈયાનું બનાવવું બનાવજે, મને મોકલાવી દેજે તું. એટલો બધો પથારીમાં કંટાળો આવે છે, કુવામાં ન પડાય, પણ હું અહીંયા બાજુમાં ગણપતિ દર્શન કરતી આવું 2 મિનિટ. ગણપતિ દાદા લઈ જતા હોય તને કુવામાં નાખવા દો. થાળી લઈને બા આવે છે, આપણી થાળી આવી ગઈ જમવાની થાળી આપણી આવી ગઈ છે. તમે જમવાની થાળી લઈને આવ્યા, રીંગણા બટેટા અને રોટલી આવી ગયા છે. જો બા આપણા આપણા બા આપણી બહુ સંભાળ રાખે છે. તમે આવી ગયા, હે? રસોડામાં કાંઈ છે નહીં, તું ત્યાં શું કરીશ? હમણાં તો આપણી ઘરે ટાઢો ચૂલો નૂની રાખ છે. ક્યાં જાવ તાર? ક્યાં જાવ? વરસાદ જો પાછી ધબધબાટી બોલાવે. ચાલો મિત્રો, જો બહુ ભૂખ લાગી ગઈ છે અને સાંજના 5:30 વાગ્યા છે, એટલે હવે આપણે પાછું ચેવડો ખાવાનું ચાલુ કરી દીધું છે. કારણ કે હવે ચેવડો ખાશું પછી બીજું તો કંઈ ખાવાનું છે નહીં. જમવાનું તો બહુ બધું મન થાય છે, પણ હવે શું કરું. આપણે અત્યારે બેઠા બેઠા ચેવડો ખાઈ તો મન મસ્ત છે, બહુ ભાવે. દાદા આવી ગયા, દાદા બેઠા છે અહીંયા. આપણે થોડીક વાર હવે આવીને બેસે અહીંયા અત્યારે. છાસ, ખીચડી, પછી પોપૈયાનો સંભારો છે, તુરિયાનું શાક છે, બધું આવી ગયું છે. આપણને બા થાળી આપણી આપી ગયા છે. બધા પોતપોતાનું મોડી છે ને મોબાઈલમાં મશગુલ. આજનો આ સાથે આપણો વ્લોગ પૂર્ણ કરીએ છીએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, બધાને હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ, જય મહાકાળ.